રામુ વધારે પીધો છે ના આટલો એક ગ્લાસ જ પીધો છે કશું ના થાય તું હેડ ખાલી તું સીધું હેડ સીધો હેડું છું કિલો ના મેલ તને ખબર છે આ ભાઈનો વટ આખા ગામમાં કોઈ બોલે ના તને હજી ખબર નહીં હું નીકળું ગામમાં એટલે એક દોડીને હવા કરે ને એટલે ઘરમાં પીલું પણ એક કા ખોટું કર્યું છે તમને ખબર છે મોર કોડો કર મોર બોલે બખારો કર્યા ગણ હેટકું આમ સીધો તને કોઈ બોલ્યું બખાડો કોઈ બોલ્યું તને બખારો નહીં આપણે શાંતિથી જવાનું કોઈને ખબર ના પડતી આખા ગામમાં કોઈ તને બોલે ને ટેટા ન મારજે ટેટો એટલે હું આખા ગોમનો ડોન થઈ ગયો તું પુષ્પરાજ મેં નહીં પુષ્પા ગીર ગયા और तुरंत सीधो હેટકું पुष्पा गिर गया लेकिन झुकेगा नहीं साला और सीधो पग दे मैं कंप्लीट हेडू છું હું ઘેર જઉં લ્યા આ ઘેર જતા મુએ મર ગયા તો કોઈને કહેતો નહીં પાછો નહીં પાયો તો તને કોઈ બોલે જ માર ન મારજે માર નોમ ના લે તો કોઈને નહીં પાયો તો झुकेगा नहीं साला अरे कौन था जा અરે આ ઓ આવી જા ખરો બાટો આયો યા કોને ઊંધું કઈ નજુ જીગર આ જો આ દહીં જોડે મારા દોથી આવતા હોય રાધાબા તમને કહી દઉં આ પેલો અમલો એને નહીં ખબર પડતી હમુરજી અલ્યા આ હું મારા વગડામાં ઊંઘ્યો છું અને આ મોથો તું ઊંધો કઈ મારા દોથી પીને આવ્યો છું તું વચ્ચે મોથા નહીં ડાળવાના નકા આ રીતે જ થયો પણ તું મારા ઓલે વેણું છે મારા ઓલે વેણું છે આ ડાળ્યો આ શાંતિથી હું મારા વગડામાં ઊંઘ્યો છું તું મોથો ઊંધો કઈ કાઢે મારા ઢેફણમાં વાજ્યું વચ્ચે ડાળીએ હાથ પર ડાળાઓ ના જો નકા ઉલડી જાવ મોસા ને બોસા અરે આ તો મારું વગડું છે રસ્તો જ આ બાજુ છે હું તમને કીધું ને કે વચ્ચે નહીં ડાળવાના તો નહીં ડાળવાના આમાં આ રેડી ના જોવાનું કોણ સમજાવવા મારા પેલા એમાન કેવા દઉં ઉપર છે ઘેર આટલા હું કહું ને એટલું જ થવું જોવે મારા જેવો કોઈ ખરાબ નહીં કહી દીધું આમાં હું સમજાવવા હોય કોઈ ફોન જ નહીં તું ને કરવા દીધા હે કાલથી મોસો એવો ના જોવો હું તો શું ઊંઘ્યો તો ઊંઘ નહીં મારી પથારી ફેરવી નાખી અને બોલો મારે શું કરવાનું હું મારા વગડામાં ઊંઘી રહ્યો છું રસ્તો તો બાજુમાં છે પણ ડહેવો હોય તો હેની ફોન હોય ને પૂરા તું આવજે બારોમાં આવજે બાબા અલે આ હું હોય છે મસ્ત ઊંઘ્યો તો આ પેલો નહીં આ માનો એ દહીં આયા હોય કાંડા મારો માથું ઊંધો કઈ નાખ્યો બોલ તો વાગ્યું નહીં તમારું ના વાગ્યું નહીં આ ગુડામ થોડું વાગ્યું છે પણ આયો હું લઈ મેલો માથું એમાં કાકાનો હતો તારે હું કે ખબર પાછો કે રસ્તા મોઢા બધા નહીં નાખવાના કે નાખી દઉં તો ચોક રસ્તો તારે એકલાનો થોડો છે યાર અલ્યા પણ એનો હવે હું કહેવાનું એનો તો દહેવો છે હું ફોન હોય રસ્તો જ નાખ બાજુમાં છે આપણા તો થોડો પીવો છે આપણા ઘેર જઈને આવે જાતે એમાં કાકા કે એ જઈને આમાં રીત એવી થઈ હતી ને કે બે લમણાની ઠોકું પણ હવે કરે હોય ને તો ફોન જ દઉં અમું આટલો દાડો સમજાઈ આવીએ એમાં કાકા જઈને કહીએ કે તમારા છોકરાને આમ જવું આમ જઈ દેજો ને કે આવું રોજ ગોડાયો કરશે ને રસ્તામાં નીકળો બધો હોય અમારે તો ઘેર આડાવાળો ઊંઘ્યો હોય કોઈ બેહી હોય તો નાટક કરતો આજે થાપા આવીશું પાછા જો સમજાઈએ ના સમજો ને તો પછી આ મને ઉલાડે તો ને બસો એ ના દે હમણાં બેસા લઈ જાય છે તાણે અમારે તો થોડો પીને આવે છે રોજ એને ખબર પડી જો લેડી ના ઘેર છે ને એને કીએ જઈને હાલો આવું તો ના ચાલે આખા મેલા મેલન કરીએ એવું તો કેવું જ પડે કીધા વગર તો સુધરી જ ના કદી આ નહીં સુધરી ના કિંમત તો લાડી મિલીનો જોજે પડ્યો છે ફોન જોજે હજી વન શું ખબર ફેકિંગ છે ગાલ દઉં ઉલાડી મેલું હું ઉલાડી મેલું અને ના કોણ છે બોલાવજો ઘેરમાં કોઈ છે અલે અમા એ અમા
અમાર તું બાર ઓ નાથાભાઈ આવો આવો હું નાથા ભાઈ આવો હું સાપડા બોલો તો ખરા આ જો આ હું મારો છોકરો ઊંઘ્યો છે છોકરો બે સળા ગોળે પાછું હું સાથે ઓમ મને સમજાઈ જાય તમારે સમજાવવાનું હોય જો રોજ પી પીને મારા રસ્તામાં બે હવે ઊંઘ્યા હતા મારે બાપુ તે ઉલાડી બીને વાગ્યું હોત તો પછી કોણ જવાબ આલો ના હોય યાર શું ના હોય પૂછાઈને ઉઠાડીને હાલ ઉતરાય કે આજે હાલ ઊંઘા રહી નહીં ઉઠાડું તો ખબર પડે કે યાર નહીં આ મોજ તો હોતો મેં છે ને તોય બંધ નહીં થાય ને એટલો નહીં ના આવે તો હું સમજાઈ દો નાથાબા તમે ચિંતા કરશો ને જો આટલી વખત અમે જવા દઈએ છીએ પછી બીજી વખત કહેવાની એ થાપ આવશું આ કશો વાંધો નહીં હું સમજાઈ દઉં છું નાથાબા અમારા ચીકર આ જોવો કે કેવોના હાલ તને કહું છું પણ તું સુધરી જજે ને અને સુધાર દેજે નહીં કહી શકતો આ તો મારો છોકરો આ હું ઉઠા તો કહું કે નાથાબા હું કહું પણ આ રોજ આ કરીને આવે છે તો નહીં ખબર પડતી આ તો હું સમજાઈ દઉં અલે આ તો કોકનો માથો આજે હું ઊંઘ્યો તો તું નહીં પથરો મેલીને જાય તો વાત સાચી નાથાબા પણ તમે થોડા માપમાં બોલો આવું ઉતરી ના અરે, પડાય યાર તું પાછું તમે પાછા ઉપડાવ લ્યો છો આનું ઉપરાણાની વાત નહીં યાર તમે છે વાત કરો છો પણ છોકરો એક તો પીન નાટક કરે છે અમારા રસ્તામાં બા તમે અમારા ઉપર બા દબાણ કરવા જો છો હવે યાર મારા પીવા સાથે અમુક બગડી ગયો તો બરોબર મારે સુધારવાની જ કોશિશ કરું જો છું. અમે આજ કહેવા આવ્યા છીએ આટલો વખત અમે જવા દઈએ છીએ આનું અમે આવશે ને જે નીકળશે ને નાટક કરશે ને તો અમે એને ઝાપોડ્યું હું એને સમજાઈ દઉં તારા ચિંતા ના કરતા સમજાઈ જજે કે ફેરવાનો થાય ને તો ટોટિયા બટિયા ભાજના એ પાછું નાથાબા તમે બહુ બોલો છો બહુ જ બોલું લે માથો ઊંધો કઈ નાખે મને વાગ્યું હોય તો થોડા માપમાં બોલો યાર પણ આખો બાપમાં બોલ્યો. મોસો મૂંધો કરી આ નાખ્યો રીતનું થોડું હોય યાર કોક અલે એ મારું અગલું તારો રસ્તો છે હવે રસ્તો તો સાચ કે નાથાબા અલે હું તો મારા વગડા મૂંઝ્યો છું પણ વગડા માયનો કર્યું તું લાલા ઇન્જિન ના દેખાય તો મારે ફોનમાં આવત હું એને સમજાવું કે આજે સમજાઈ જજે તાર નાકા પાછું જોયા જેવું થઈ જાવ આ પાછું કશો વાંધો નહીં, અમે આ સમજાઈ કીધું દઉં. તને પાછું આપણે હા, કહેવા જ સમજાઈ આવ્યો છું. દઉં. અને આલી વખત કહું નહીં સીધા મારા હાથ ઉપર જી બધું આ રડો જો જો તમે સમજાઈ દઉં. આ જો કા દારૂ આ જો કા દારૂડિયો કોઈ તો ફોન આવું લાગતું જ નહીં. આ જો કે ના અમોન ફોન જાણ આવશે. અલ્યા જરા સુધરો અમને આમ તાણતો પીપીન ફરે તો આખા મેલ્લામાં કોણ ચાલે છે? આપણો આખો આ મેલ્લો જેવો છે ને તમે દારૂ પીપીન ફરો છો આમાં એક્સક્યુઝ આપો આડો કરી અરે મૂકી દે યાર શું છે તું કોણ છે એમ કે અલ્યા મૂકી દે સુધરો મેલ્લામાં તમે તો આખા બધી પથ્થર ફાડી નાખી વાગશે રે અલ્યા દારૂડિયો હું કે અલ્યા ગાડીઓ મૂકી દે તું લઈ જા ભાઈ વાને લઈ જા તમે જો હાલો આ હાલો દારૂડિયો કોઈ ખબર જ પડતી નહીં આખા મેલ્લામાં બધાની પડી કઈ નાખો છો તમે તું તમે જો હળો લાવો દારૂ ઉપડો હળો હળો ના હમણાં બેના ટોકા કાપી નાખ્યો હમણાં આ દારૂડિયો મારે કેવી રીતે સમજાવવાનો રોજ દહી દહીને બધાની પથ્થર ફાડી આખા મેલ્લામાં તમારે એમભાઈ પાણ જવું પડશે યુવાન જઈને ઠપકો આલવો પડશે તાણી મેળવશે ઓમાં હાલો નહીં સુધરી છોકરું દારૂ પીવો તો મોનતું નહીં. છોકરું મને ખરાબ કરશે. આ ગોમનું મારે હોભળવાનું કેટલું થાય તો હું કંટાળી ગયો છું. અલે સમ લમડે યાદ દીધા છે તારે હા ભૂરાભાઈ આવો બેહો. અલે તારો છોકરો દાદા થઈ ગયો છે જો ભૂરાભાઈ પ્રેમથી હું તમને વાત કહું આયો હોય તો તાણે બેહો. આવતા ને જતા બધો આવો તો બાથે આવો. પડે છે ને મારવા આવે છે દોડી દોડીને થોડું ચાલતું હશે અરે ભૂરાભાઈ તમે મારી વાતોમાં બેહો હું શાંતિથી વાત કરો છો. ભૂરાભાઈ હું બેહી તમને એવું રાખ્યું છે કહું. તારા છોકરાએ બેહી એવું ભૂરાભાઈ રાખ્યું છે તમે વાત મારી આમ તો હું કંટાળી ગયો છું જોવો. તે મારા દે કંટાળી ગયો છે તું તમારા તો નહીં કંટાળ્યો. કાલે યાર મને પેલો નાથો આવીને પીપીને કહ્યો. આખા મેલ્લામાં છોકરો બધાની બી આવીને પથ્થર ગયા. ફાડે થઈ ગયા. અને આ તમે આયા એવા ઉતરી પડો છો યાર. સમજાવવાનું રાખ ભાઈ તું સમજાવવાનું રાખ છોકરાને નકર સમજાવવાની નવું વાત થઈ તમે જશે. કરશો ને કોઈ વધારે જો ભાઈ મારો છોકરો દારૂ પીવો છે તો મારા ઘેર છે કોઈ તમારે મને વધારાની કોઈ પેલી- અરે ઘેર તો ઘરમાં બેન લેનાવા તો બિહારીને નીકળવાનું પીવડાય ભાઈ કરો. તું ઓયથી ઘરમાં લાવો ને. બિહારીને પીવડાય તું જો ભાઈ અમારા દખી નહીં પાતો તું દારૂ કોઈ તમે પૈસા આલ દો તો મારો છોકરો દારૂ તે પીવે છે ને. રસ્તામાં ના પાડે, તમે બખાડો નેકળવાનું કરે ના. કરો ને ભાઈ. અમે આ નેકળવાનું કરો કાલ ફેરવો છે ભાઈ તું ભાઈ નેકળવાનું કરો. રવા દે ને કે મારો હાથ ઉપડી જાવ હાથ ઉપાડી હોય ધ્યાન. એમાં જેટલાય આયા આજ પેલો કે દારૂ પીવે બોલતો છે. નહીં એટલે તું સમજી જવું ભાઈ તું નેકળવાનું કર ને હેટ નેકળવાથી સારું જોઈ આ લેજે પેલો તાણ. દારૂ પીવે છે એટલે તમે પૈસા આલી દો તો મારો છોકરો ગમે તે કરે મને પોહાય છે ને મને પોહાય છે મારો છોકરો દારૂ પીવે છે તમારે શું જોવાના આવે છે ગોમ વાળવાની અને લડવો તૈયાર થઈ જજો હા બધાને પાડી દઉં છું કે નહીં અને નાથોય હું લાવ્યો ને ભૂલ્યોય હું લાવ્યો મારો છોકરો દારૂ પીવે છે મને પોહાય છે
આવો મારા ઘેર આબુ હોય ને બધાને હું તો બેઠો છું. જેને આબુ હોય ને આવો. આજે ઊંઘું નહીં, હવે સમય થયો છે. હવે આજે આવું ને તો આજે તો છે ને મગજ જુ છે કાલનું. આજે ધીબી નાખવા છે. આજ ઓલો નશો ઉતાર દેવો પડશે. આજ આવ ને રૂડિયાને કેવું છે કે આજે આજ તો જો આયા આયા રેડી રેડી જો. અને આ એટલો ખરાબ છે ને રહ્યો એનો રસ્તો આ બાબુ સર મારા વગર ના નહીં પાડી કે મારા રસ્તા વચ્ચે મોસો નહીં ડાળવાનું. અલ્યા અને કાલ તો તાર રૂડિયા તું બહાર જાવ આમ છે ને છોડવો નહીં. અને આજે આજે નહીં છોડવો. રોજ રોજ પીવો છે. અલ્યા મારા દોથી પીવું છે લે. પકડ તું. મારા દોથી પીવું છે. ઓલો પાકડીએ મારા તો ના પકડી દે. મારા દોથી પીવું છે લે. મારા દોથી પીવું છું તું. મારા દોથી દહીં દહીં આવું તું હોય મારા ઘેર આગળ. હા ખબર નહીં પડતી. મારા દોથી પીનારો છે. હા હા મારા દોથી કઈ નહીં જાત તો અમુક કાકા નહીં કાવ કાઢા અને કાઢવાજી તો મરી મરી જાત પાછો માથા પર જાય આપણા. બંધાઈ તો હેડો છે કાઢવાજી જાયવાજી રોજ રોજ પેટ્યા પર બંધ મારી તો કોઈ પકડાય ને અમે કોઈ પણ મારા વગણામાં મારા બાપાને કહી દઉં હું બધું કહી દેવાનું. બાપા બાપા જો છો હું છો ટાટા. મને પેલા નાખા બાને પેલા રૂડિયાએ મને માર્યો છે જબ્બર. કેમ મારો દે હું મારો જબ્બર માર્યો. હેડ યુવાન પહાડ હેડ કો ખોટું બોટું લા આ બુંદુ લઈ લઉં. હેડ યુવાન પહાડ ઓમ હેડ મને માર્યો જબ્બર. હું નાનાબા છે મને માર નાતાબા ઘેડા ને ખબર પડે છે યાર. તે દાડ તો ઘેર આવી જતા ને આ જોડે માર્યો રસ્તામાં યાર. તમે તો ઘેડા તો કઈ ખબર પડે તો નહીં પડતી યાર. અલ્યા તું શરમ કર અને માર્યો છે હું મેં શરમ તો કરવાની. ગેલા. તમે પૈસા દો યાર. મારો છોકરો દારૂ પીવા જશે. જો એમાં કાકા જો તું બોલે જ નહીં વચમાં યાર. તમને નહીં ખબર પડતી. અલ્યા પણ તારો છોકરો હવે તું મારા છોકરાને માર તા પીવો છે. પણ મતાઈ મારો લે મારો પણ તમારે મરાય યાર. તે દાડ ઘેર આયા હતા ઘેર આપવું પડે કે. પણ મેલામાં તો ના ચાલે દારૂ પી પીને આવે હું થોડું ચાલતું. ઓય મારા ઘેર મારવા આવ્યા તમે અલ્યા અરે નહીં બે પડવા પડશે. મારવાની ઈચ્છા તો મર્યાદામાં જો. આને નહીં આને મેલો. મેલો લે. આ પી પી કરો ગાદી. મેલો. અલ્યા બુડા વાપર કે એ બુડિયા આ જો આ છોકરાને બગાડવાનો આયડો બાપુ થાય એને ઉપાડો લે તો તારા છોકરા બગડી દીધું. અને ભાઈ બિંદા તું યા આવ્યો તો બધા આખા મેલ્લાને આપણે ભેગા જ થઈ જાય છે બરોબર. અને ના જાવ મેલ્લામાં બહાર કાઢી મેલા રોજ રોજ તો ઢગલ લઈ જાલે ભાઈ. ના હોય તો પેલો જુદું આલ દે એક કોરી વગડા પડ્યા અરે જુદું નહીં મેલ્લામાં જ કાઢી મેલો જો રખડી ખાવે ને પણ યાર બુરા ભાઈ મારી એમ થોડું ચાલે. રોજ ભાઈ હું તે દાડ કહેવાય તું એ વખત તી તારા છોકરાને તી જ પણ ચડાવે એ થોડું મર્યાદા બોલવું પડે યાર તમારે. એ મારી વાત સાંભળો એમાં કાકા છોકરું આપણું રોજ બગડો છે દાડા તો તમને એટલી ખબર નહીં પડી આપણે એની ઠપકો આલ્યો ઘેર ના આવે મારા દારૂ પીપીના છોકરાને તમે જ જિંદગી બગાડી છે. આ છોકરાને બગાડવાનો હાથ તમારો જ છે. કારણ કે ભૂરોભાઈ ઘેર કહેવાયા હતા, નાથોભાઈ કહેવાયા હતા, મને ગામમાં મળ્યા હતા ને તે કહેવાયા હતા કે એ દાડ તો મારા હું બાથળીઓ લેતા હતા બે જણા. એ વખત તમારા છોકરાને ટકોલ કરી હોત ને તો આ દારૂ તમારો ના આવત. વાત સાચી છે બુદરભાઈ મારી ભૂલ છે. તો હું છે ને ના હોય તો તમારા બંધ ના કરવો ને દારૂ તો મેલ્લા બહાર જતા રહો તો ના ના ખેતરમાં ઓવાની રહેજો. તને કાઢી જ મેલો મેલ્લામાં ના, જોવું જ ના વાત આવા. બરાબર તમારી વાત સાચી છે. આખા મેલ્લાની ખરાબ કરી છે આ તો. આ બીજા છોકરાને બગાડે કાલ ઉઠીને. રોજ બોલે બસ એમાં તમારો હું તો તારી ઉંમરનો છું અને તને કહું છું કે તારા છોકરાને જો દારૂ બંધ કરાવો હોય ને તો દારૂ કાલથી હવારથી બંધ કરી દેજે ને કે પછી મેલામાં નીકળી જવું પડશે. તો કશો હતો નહીં નાથાબા મારી ભૂલ થઈ ગઈ. હું ખરે મારા છોકરાને દારૂ બંધ કરી દો. આવું ઉપરાવો લઈને ના આવે છોકરાને આપણે ઠપકો આલવો પડે પણ આપણા છોકરાની ભૂલ થઈ એમ. અલ્યા જીવનમાં કોક દારૂ પીતો હોય તો બે શબ્દો એને કહેવાના હોય. પોતાના છોકરાનું ઉપરાવ લઈને નાથાબા, દોડ્યો તમારી બનવા. વાત ના સાચી. જવાય. પણ એકની એક હોય કોઈનો ઉપરાવો લઈને ના જવાનું હોય. અને સુધારવાનું કોક ધંધા વળાવો ને દારૂ બંધ કરાવો. આ યાર લાડમાં ખરા ને મારો બગડી જો. ગયો. અરે આવું લાડ ના હોય યાર. પૂરા પણ આપણ શું થશે એટલી તમે મેલામ રહેલા છો ને એટલે અમે છે ને આટલી વખત જવા દઈએ છીએ સુધારવા તો સુધાર દેજો. બુરા ભાઈ તમાર પર જે અને દાડમાં ભાઈ બોલે ને જો તમને મેલ્લાનું કરીને તો આપણે આજ સુધી કશું બોલ્યા નહીં. તાણે હું એ દાડે જો ખરા ને એ દાડા
અમારા બાપાને વાગ્યો તો આખો મોસો ઉલાડી મેલ્યો યાર. હવે ભાઈ એ તો પી ગયેલો હતો, તમે પી ગયેલા હતા. એમ નહીં પણ આપણે ઠપકો એને આલવો પડે, ઘેર ના આવે એમ કેવું છે. હાર હું કરા ને ભાઈ, હું મારા છોકરાને સમજાઈ દઉં, મારી ભૂલ થઈ જાય અને મને માફ કરજો. જો હું પીહે ને તો અમે મેલા નહીં રવાડીએ. જો પિન્ટુભાઈ ભાઈ અમારી ભૂલ થઈ અમુ જાય. ભૂલ કરશો તો અમુ નહીં આમ મેળાવો. નહીં પીવા બુધારભાઈ. જો પીએમ જો ભાઈ એને જાતે જ ત્યાં અને મને આમ થઈ જાઓ. અને આયા હંગાતી આયા પીવો બે દાડા દારૂ. હા જો ભાઈ હોબળો તો કોમાળા. અને મારું તો એવું કેવું છે કે છે ને આ દારૂ બંધ કરાવે ને મહેલામાં જો નીકળે છે ને એ ગાડા બંધ કરી દો. એ વાત મીઠાઈ બંધ કરાવો. તમારી કઈ વાત સાચી છે. ત્યાં એવું ભાઈ અમારી જો તમે ઘેર હેડો. લડવામાં કદી અને પીતા ના અમે. કદી વાળું ઉપડાવ લઈને જતા ના હોય ને ઠપકો આલજો. આ ભાઈ મારી ભૂલ થઈ ગઈ યાર. ભાઈ માફ કરો પિન્ટુભાઈ. હા, રેડો. અમે અમુ ના કરતા ભૂલ. ઓ ભાઈ એવું મેં તો મારો છોકરો આ દારૂમાં લાડમાં બી બગાડી નાખ્યો હતો અને મને ગોમવાળા કહેતા તોય મેં મોન્યું નતું. આ ઉપરાળામાં આજ આખા ગોમનું મારે હોભળવાનું થયું. પણ મિત્રો તમે જોજો આવું આ કરતા નહીં, આ અમારા જેવી પરિસ્થિતિ ના થાય. આજ આ તો અમે આ ગોમની માફી ના માગી હોત તો અશોક આપણે ગોમ બહાર રહેવું પડત. એટલે મિત્રો તમે અમે કર્યું એવું કરતા નહીં. અને કોઈ દારૂ પીતા હોય ને તો પીતા નહીં, જેથી કરીને કોઈ ઘર ખરાબ ના થાય.